मुंबई थी झड़पायेलो आईएसआई नो एजेंट राजकोट नो रहेवासी दोराजी मा धरावे छे मृत्यु मित्र वर्तुळ हवाला मार्फते पाकिस्तान सप्लाय थता हता रूपिया बिलप्रिंस पानो गैंगरेप केस मा बॉम्बे हाईकोर्ट नो महत्वनो चुकादो तमाम 11 आरोपियों ने आजीवन कैद की सजा राखी हती वलसाडना सांसद केसी पटेल विरुद्ध दुष्कर्म की फरियाद में मोटो खुलासो फरियादी घरे थी 500 जीबी डीवीआर मळ्युं स्टिंग ऑपरेशन माटे बनावतो हतो कंट्रोल रूम सूरती लाजपोर जेल में अनाज कौभाड़ो पर्दाफाश जिला गार्ड की हाजरी में थती हती चोरी फी निर्धारण माटे त्रण शहरों में बनशे कमिटी तो खानगी शाला संचालकों सरकार ना कायदा ने हाईकोर्ट में पड़कार्यो शिक्षण मंत्रीए कह्युं लोकशाही में विरोध न हो गुजरात में 2 दिवस माटे येलो एलर्ट सर्वास तापमान 41-43 डिग्री वच्चे गांधी समग्र देश में थोड़ा स्वच्छ शहर सर्वे प्रथम 10वां गुजरात का बे शहर सूरत चौथो वडोदरा 10वां नंबर तो राजकोट ने मळ्युं 18मुं स्थान नमस्कार दर्शक मित्रों हूं जिगर देवाणी आपनु स्वागत करू छु आज गुजरात में महत्वपूर्ण समाचार की शुरुआत करिए तो बिलक्रिस बानो गैंगरेप केस में मुंबई हाईकोर्टे आज महत्वनो चुकादो आप्यो छे हाईकोर्टे निचली कोर्ट आ चुकादा ने यथावत राखी ने तमाम 11 आरोपियों ने आजीवन कैद की सजा यथावत राखी छे बॉम्बे हाईकोर्टे आ केस में 6 पुलिसकर्मीओ ने पण दोषित मान्या छे निचली कोर्ट ना चुकादा ने पड़कारती अरजी तमाम दोषितोए करी हती जेने पण कोर्टे फगावी दीधी अने हाईकोर्टे निचली कोर्टना चुकादाने यथावत राखवानो आदेश कर्यो छे महत्वनुं छे के विशेष कोर्टे 11 दोषितोने आजीवन कैदनी सजा फटकारी हती जेने लईने दोषितोए मुंबई हाईकोर्टमां अपील करी हती उल्लेखनीय छे के 31 मार्च 2020 कोवी तोफानोमां कुल 11 लोकोए रणधी कपूरमां बिलकिसा परिवार पर हुमलो कर्यो जेमां 8 लोकोनी हत्या करवामां आवी हती अने हत्या करीने 6 लोको फरार थई गया था जे दिवसे बिलकिस बानो 19 वर्षीय हती अने तेनी साथे गैंग रेप पण करवामां आव्यो हतो हुमला अने मर्डरनी आ घटनामां बिलकिसनी 3 वर्षनी छोकरी अने 2 दिवसना बाळकनुं पण मौत थयुं हतुं ने जो फैसला आज दिया है वो बहुत ही ऐतिहासिक है क्योंकि 11 आरोपी जिनको यूडी सालवी जी के कोर्ट ने 2008 में कन्विक्ट किया था उन्हें तो कन्विक्ट किया ही है उनका अपील डिसमिस करते हुए हाईकोर्ट ने उनका उम्र कैद की सजा उनके लिए बरकरार रखी है साथ साथ 5 पुलिस ऑफिसर जिनका रोल पुरावे और एविडेंस को डिस्ट्रॉय करने में था उनको भी हाईकोर्ट ने कन्विक्ट किया है तो बहुत ही ऐतिहासिक फैसला है उत्तर प्रदेश वासी झड़पायेलो आईएसआई नो एजेंट अल्ताफ कुरेशी नो राजकोट कनेक्शन सामे आव्यो छे आईएसआई एजेंट अल्ताफ नो परिवार धोराजी मां बहारपुरा विस्तार मां रहेतो होवानुं सामे आव्यु छे अल्ताफ नी माता नु जरीना बहन छे प्राप्त विगत मुजब यूपी अने महाराष्ट्र एटीएस ए आईएसआई एजेंट ने झड़पी पाड्या छे जेमां मुंबई अने फैजाबाद ना शख्स नो समावेश थाय छे अल्ताफ कुरेशी नो परिवार छूटक मजूरी करतो होवानुं जाणवा मळ्युं छे एटीएस ए अल्ताफ ने 70 लाख रूपये साथ झड़पी पाड्यो छे अल्ताफ हवाला मार्फते आईएसआई ने पैसा पहुंचाड़वानुं काम करतो होवानुं जाणवा मळी रह्युं छे वलसाडना सांसद केसी पटेल विरुद्ध हनी ट्रेप मामले पर्दाफाश थयो छे मळती माहिती प्रमाणे फरियादी महिलाना घरेथी 500 जीबी नो डीवीआर मळी आव्यो उपरांत आ स्टिंग माटे कंट्रोल रूम बनावायो हतो पुलिस तपासमां स्टिंग ऑपरेशन नी सामग्री जप्त करवामां आवी छे आ समग्र महिला अने तेना मळत्या षड्यंत्र यथा राखता हता तेवुं लागतुं हतुं વલસાડના સાંસદ કેસી પટેલ પર દુષ્કર્મના આરોપને મામલે જિલ્લા કોંગ્રેસનો વિરોધ કરાયો હતો વિરોધ આક્રમક બનતા કોંગ્રેસના કાર્યકરો અને ડીવાયએસપી વચ્ચે ઝપાઝપી થઈ હતી કોર કમિટીના સભ્ય વચ્ચે પણ ઝપાઝપી થઈ હતી અને કોંગ્રેસના કાર્યકરો સાંસદના ઘરે વિરોધ કરવા પહોંચ્યા હતા જ્યાં પોલીસ અને કાર્યકરો વચ્ચે વિરોધ થવા પામ્યો હતો હની ટ્રેપના મામલે વલસાડના સાંસદ કેસી પટેલ વિરુદ્ધ वलसाड कांग्रेस द्वारा विरोध प्रदर्शन करवामां आव्यो हतो अने प्रांत अधिकारी ने आ मामले आवेदन पत्र आप्यु हतु जो के आ दरमियान पुलिस ना उच्च अधिकारी अने कोंगी आगेवानो वच्चे उग्र बोलाचाली अने झपाझपी पण थई हती महत्वनुं छे के सांसद केसी पटेल विरुद्ध दिल्हीनी कोर्टमां महिला वकीले दुष्कर्मनी फरियाद करी हती जे बाद सांसदे पण फरियादी महिला विरुद्ध हनी ट्रेप माफवा सावे रूपिया 5-7 करोड़नी खंडणीनी ફરિયાદ નોંધાવી હતી જેમાં મહિલા વકીલની ધરપકડ પણ કરાઈ છે ત્યારે કોંગ્રેસે આ મુદ્દાને લઈને કેસી પટેલ વિરુદ્ધ વિરોધના સૂર ચડ્યા છે
कांग्रेस कार्यकर्ता और सांसद केशव पटेला गांव में विरोध प्रदर्शन कर रियाती पार्टी सुधी एक वाहन रेली योजना थी। तो एने कोर्ट में पिटिशन करी छे के मारी फरियाद पोलिस लेती नथी एटले मारे कोर्ट ना शरणे आवू पड़े छे, एटले कोर्टे तपास सोंपी छे ने तपास करीने कोर्ट में एनो रिपोर्ट आपवानो छे। खास तपास अधिकारी नीमवानो हुकम थयो छे, एमां शुं थयुं ए हजु सुधी आपणने खबर पड़ती नथी। 12मी मे सुधी में एमने रिपोर्ट आपवानो छे, पण मने दहेशत छे के सरकार भाजप પોતાના વહીવટ તંત્ર પોતાના પોલીસ તંત્રનો દુરુપયોગ કરીને આખી હકીકતને દબાવી દઈને ભીનું સંકેલવાનો પ્રયત્ન કરી રહી છે એવું સ્પષ્ટ લાગે છે। તો હની ટ્રેપના મામલે વલસાડના સાંસદ કેસી પટેલ વિરુદ્ધ વલસાડ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને પ્રાંત અધિકારીને આ મામલે આવેદનપત્ર આપ્યું હતું। જોકે આ દરમિયાન પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને કોંગી આગેવાનો વચ્ચે ઉગ્ર પુલા ચાલી અને ઝપાઝપી પણ થઈ હતી। મહત્વનું છે કે સાંસદ કેસી પટેલ વિરુદ્ધ દિલ્હીની કોર્ટમાં મહિલા વકીલે દુષ્કર્મની ફરિયાદ કરી હતી, જે બાદ સાંસદે પણ ફરિયાદી મહિલા વિરુદ્ધ હની ટ્રેપમાં ફસાવી રૂપિયા 5-7 કરોડની ખંડણીની ફરિયાદ નોંધાવી હતી, જેમાં મહિલા વકીલની ધરપકડ પણ કરાઈ છે। ત્યારે કોંગ્રેસે આ મુદ્દાને લઈને કેસી પટેલ વિરુદ્ધ વિરોધના સૂર છેડ્યા છે। કોંગ્રેસ કાર્યકર્તાઓએ સાંસદ કેસી પટેલના ગામમાં વિરોધ પ્રદર્શન કર્યા બાદ પર્યાથી પાર્ટી સુધી એક વાહન રેલી પણ યોજી હતી। સુરતની લાજપુર જેલ ફરી એકવાર વિવાદમાં આવી છે અને જેલમાં ચાલતા અનાજ કૌભાંડનું પર્દાફાશ થયું છે। અહીં કચરાના ટ્રેક્ટરમાં છૂરેલા માલની હેરફેર થતી હતી, અનાજ ટ્રેક્ટરમાંથી ટેમ્પોમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું। મોટી વાત એ છે કે જેલના ગાર્ડની હાજરીમાં જ અનાજ ચોરી થતી હતી અને અનાજને નજીકની કરિયાણાની દુકાનમાં વેચી દેવામાં આવ્યું હતું, એટલે કે કેદીઓ માટે આવતા અનાજનો બારોબાર વહીવટ ચાલતો હતો। ગુજરાતની હાઈટેક જેલમાંથી અનાજ કૌભાંડ સામે આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે। સુરતમાં કોંગ્રેસ કોર્પોરેટર સાયકલવાળાની ધરપકડના મામલે કોંગી કાર્યકરો અને પોલીસકર્મી વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું। કોંગી કાર્યકરોએ ભાજપ અને પોલીસની હાય હાયના નારા લગાવ્યા હતા। કોર્પોરેટની ધરપકડ ભાજપના ઇશારે થઈ હોવાથી કોંગી કાર્યકરોએ આક્ષેપ લગાવ્યો છે। મહત્વનું છે કે એનસીપી પ્રમુખને માર મારવાના કેસમાં સાયકલવાળા વિરુદ્ધ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ કોર્પોરેટરની ધરપકડ થઈ હતી। માન્ય અરજી કે જો હું માનું છું સુરત શહેરની અંદર અસંખ્ય એવી અરજીઓ થતી હોય છે અને હું જાહેર જીવનમાં છું, આવી સામાન્ય બોલાચાલી લગભગ દિવસમાં 4 માણસ સાથે થતી હોય અને એવી સામાન્ય અરજી પર પીએસઆઈ બુદેલિયાએ કે જે પોલીસની નોકરી ઓછી ને ભારતીય જનતા પાર્ટીની સેવા વધારે કરતા હોય એમ ભારતીય જનતા પાર્ટીના ઇશારા પર એમને મારી ઉપર કડકાઈથી 151નો ગુનો દાખલ કર્યો, એટલું ઓછો એ મારી સાથે રીઢા ગુનેગાર અને હું અસામાજિક તત્વ હોય આખા શહેરનો એ હિસાબે મારી સાથે વ્યવહાર કર્યો અને સૌથી વધારે દુઃખદ ઘટના એ રહી આખા પ્રકરણમાં કે એમને મને આઈએસઆઈ એજન્ટ કીધું। આ કોના ઈશારે કામ થઈ રહ્યું છે? ભારતીય જનતા પાર્ટીના એજન્ટ બનીને અને વધારાની વાત તો ખૂબ દુઃખની વાત છે કે અસલમ સાયકલવાળા એક કોર્પોરેટર, નામ અસલમ સાયકલવાળા એટલે બુદેલિયાએ આજે એવું કીધું કે તમે આઈએસઆઈના એજન્ટ તરીકે પણ હું તમને અંદર નાખી શકું છું। આવા એક ગંભીર પ્રકારની વાત જો પીએસઆઈ બુદેલિયા કરતો હોય તો કોંગ્રેસ પાર્ટી અને અમે ક્યારે આ વાત સ્વીકારી નહીં લઈએ? સૌથી મોટી દુઃખની વાત તો એ છે કે સમાજના અને અહીંયા આ વિસ્તારના નાના માણસોના કામ જે છેલ્લા 15-16 મહિનાથી અસલમભાઈની જે પ્રેક્ટિસ છે લોકોના કામ કરવાની અને એની જે પોતાની હાઈટ જે વધી રહી છે એની સામે ભારતીય જનતા પાર્ટીનું એક સીધો મારો આક્ષેપ છે કે આવા નાના નાના ગુનામાં બી લોકઅપની અંદર બેસી અને કોર્પોરેટર હોય એનું જો અપમાન કરવામાં આવે અને એ કોંગ્રેસના હોવાથી જો અપમાન કરવામાં આવતું હોય તો આ બહુ ખરાબ વાત। અમદાવાદના પાલી વિસ્તારમાં આવેલા વિકાસ ગૃહમાંથી ગત મોડી રાત્રે 5 યુવતીઓ ફરાર થઈ જતા પોલીસ દોડતી થઈ ગઈ છે। વિકાસ ગૃહના રસોડાના ભાગેથી આ 5 યુવતીઓ ફરાર થઈ હોવાની વાત સામે આવી છે, કે આ સમગ્ર મામલે વિકાસ ગૃહના ગૃહમાતાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે અલગ અલગ 3 ટીમ બનાવી ફરાર યુવતીઓને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે। મહત્વનું છે કે આ પહેલા પણ કેટલીક વખત વિકાસ ગૃહમાંથી યુવતીઓ ફરાર થઈ હોવાનું સામે આવ્યું છે, તેમ છતાં પણ સત્તાધીશોના પેટનું પાણી પણ હલતું નથી। વિકાસ ગૃહમાં સલામતી અને સુરક્ષાના ભાગરૂપે
માત્ર 4 જેટલી જ મહિલા હોમગાર્ડની નિયુક્તિ કરવામાં આવી છે, જેને લઈને વિકાસ ગૃહ પર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. આમ વિકાસ ગૃહમાંથી નાસી ગયેલી યુવતીઓ મામલે મહિલા આયોગે પણ સૌ મોટો નોટિસ દાખલ કર્યો છે અને તમામ રિપોર્ટ લેખિતમાં ખુલાસા સ્વરૂપે સોંપવામાં આવે તેવી મૌખિક રજૂઆત મહિલા આયોગની ટીમ દ્વારા કરવામાં આવી છે. હાલ તો પોલીસની ટીમ યુવતીઓને શોધવામાં કામે લાગી ગઈ છે. અમદાવાદના વિકાસ ગૃહમાંથી મહિલાઓના ભાગી જવાના મામલે રાજ્ય મહિલા આયોગ સૌ મોટો દાખલ કરશે. મળતી માહિતી પ્રમાણે આ મામલે વિકાસ ગૃહના સંચાલકો પાસેથી તેમજ પોલીસ કમિશનર પાસેથી વિગતો લેવામાં આવશે. તેમજ આ અંગેની તમામ વિગતોનો અહેવાલ 3 દિવસમાં જ રજૂ કરવા સૂચના અપાઈ છે. મહિલા આયોગના અધ્યક્ષ લીલાબેનના જણાવ્યા પ્રમાણે અહેવાલના આધારે કાર્યવાહી કરવામાં આવશે. આ બાબતની અંદર ખૂબ વિચારણા પૂર્વક વિચાર કરીને અમે સુઓ મોટો કરી દીધો છે. પોલીસ કમિશનરને અમે લખી દીધું છે, વિકાસ ગૃહ પારડીને પણ લખી દીધું છે કે અમને તાત્કાલિક 3 દિવસની અંદર આનો રિપોર્ટ કરવો, કેમ કે વારંવાર જો આવી ઘટનાઓ બને તો એ આપણા બધા માટે ખૂબ ખરાબ છે. વડોદરામાં વિપક્ષી નેતાની ચેમ્બરમાં વડાપ્રધાનનો ફોટો લગાવવામાં આવ્યો છે અને શું કોંગ્રેસના નેતાઓ પણ હવે વડાપ્રધાનના આદર્શ માને છે? આવા અનેક સવાલો ઉભા કરતા ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેમાં વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને અન્ય આગેવાનો રાહુલ ગાંધી સાથે વડોદરામાં મુલાકાત કરી રહ્યા છે. આ ફોટામાં વડોદરાના આગેવાનો સાથે ચર્ચા કરી રહેલા રાહુલ ગાંધીની પાછળ જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ફોટો છે, જેના કારણે આ ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અને તેમાં કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસના નેતાઓ પોતાની ઓફિસમાં પ્રધાનમંત્રીનો ફોટો રાખે છે, ત્યારે કોંગ્રેસનું કેવી રીતે ભલું થાય? આમ અનેક ટિપ્પણીઓ સાથે આ ફોટાને લીધે સોશિયલ મીડિયામાં ચર્ચા જામી છે. મારી ઓફિસ આ છે, આપ જોઈ શકો છો, એ ઓફિસની અંદર કોના કોના ફોટા છે આપ જોઈ શકો છો. એટલે વાહિયાત લોકો વાહિયાત વાયરલ કરે, વાહિયાત વાતો કરે, અમારે એની જોડે કોઈ ચર્ચાનો વિષય જ નથી. આ ચર્ચાનો વિષય કોંગ્રેસ કઈ રીતે મજબૂત થાય એની ચર્ચા હતી ને એ જ ચર્ચા અમે ત્યાં કરી છે. મહત્વનું છે કે સોશિયલ મીડિયામાં જાગેલી ચર્ચાઓને લઈને જ્યારે વિપક્ષી નેતાની ચેમ્બરમાં જે તપાસ કરાઈ તો એવો કોઈ જ ફોટો જોવા મળ્યો નહોતો જેમાં પ્રધાનમંત્રી મોદી હોય. નેતાની ચેમ્બરમાં માત્ર મહાત્મા ગાંધી, સરદાર પટેલ અને જવાહરલાલ નહેરુના ફોટા લગાવવામાં આવ્યા હતા. વાયરલ થયેલા ફોટો સાચો પણ છે, પરંતુ આ ફોટો કોંગ્રેસ નેતાની ચેમ્બરનો નહીં પરંતુ વડોદરા એરપોર્ટનો ફોટો છે. પહેલા વાત તો આખા દેશની પરંપરા છે કે જે પ્રધાનમંત્રી હોય દેશમાં એ પ્રધાનમંત્રીની ફોટો દરેક એરપોર્ટ ઉપર અથવા રેલવે સ્ટેશનો ઉપર દરેક જગ્યા ઉપર એમની ફોટો હોય, એ સ્વાભાવિક છે. અને અમારા રાહુલજી આવ્યા ત્યારે અમે એરપોર્ટ પર એમની જોડે ચર્ચા કરતા હતા, એની પાછળ એમનો ફોટો છે. એટલે એરપોર્ટ ઉપર નરેન્દ્ર મોદીનો ફોટો છે ને એની ત્યાં અમે બેઠેલા છે ત્યારે અમારે રાહુલજી જોડે કોંગ્રેસની ચર્ચા ચાલે છે એવી કોઈ નરેન્દ્ર મોદીની ચર્ચા નથી. હાઈકોર્ટમાં રાજ્ય સરકાર દ્વારા ફી નિયમન અંગે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં રાજ્ય સરકારે બનાવેલો કાયદો યોગ્ય છે તે બધા અંગે રાજ્ય સરકારે શાળાના છેલ્લા 3 વર્ષના એકાઉન્ટની માહિતી માંગવામાં આવી હતી. તમામ શાળાઓ પાસેથી સૂચનો પણ મંગાવવામાં આવ્યા હતા. શાળાના ખર્ચ અને નફા અંગે તપાસ કરવામાં આવશે. શાળા દ્વારા કરવામાં આવતા નફા પર રોક લગાવવામાં આવશે. તમામ પ્રક્રિયા બાદ ફી નક્કી કરવામાં આવશે અને હાઈકોર્ટ પર શાળા સંચાલકોના વકીલની રજૂઆત કરવામાં આવી હતી. રાજ્ય સરકાર ગુણવત્તાભર્યું શિક્ષણ આપવામાં નિષ્ફળ રહી છે, ખાનગી શાળાઓમાં વધારો થયો છે. છેલ્લા કેટલાય સમયથી ફી વધારાને લઈને ચાલી રહેલા વિરોધ અંગે ફી નિર્ધારણ મામલે શાળા સંચાલકોએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. ત્યારે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે હાઈકોર્ટમાં જવાનો લોકશાહીમાં અધિકાર છે. 50 શાળાના સંચાલકો દ્વારા ફી નિયમનને આવકાર્યો છે. શાળા સંચાલકોએ વાલીઓને પત્ર પાઠવી કબૂલાત કરી છે. હવે શાળા સંચાલકો પણ આ નિયમની વિરુદ્ધમાં છે, પણ અમે આ મુદ્દે અમારો જવાબ હાઈકોર્ટમાં રજૂ કરીશું. ઘણા સમયથી શાળા સંચાલકો અને તમામે તમામ વાલીઓને લઈને સંઘર્ષ થઈ રહ્યો છે, ફીના મુદ્દે સંઘર્ષ થઈ રહ્યો છે. જે રીતે વિધેયક પસાર કરવામાં આવ્યું ફી નિયમનને લઈને, ત્યારબાદ વાલીઓની આશા તો વધી ગઈ છે સરકારના આ પગલાને લઈને, પરંતુ આ તમામની વચ્ચે તેના
અમલીકરણ ને લઈને ક્યાંક ને ક્યાંક સવાલો આજની તારીખે પણ ઉભા થઈ રહ્યા છે. આ તમામની વચ્ચે આગળના સમયમાં એક કમિટીની સ્થાપના કરવામાં આવશે અને ત્યારબાદ યોગ્ય નિર્ણય અને યોગ્ય અમલીકરણ તાત્કાલિક ધોરણે તમામ શાળાઓમાં કરવામાં આવશે. અમદાવાદ એચપી કાપડિયા સ્કૂલમાં સીબીએસઈ માન્યતા ન હોવાને મામલે એક આટુડિયા પોલીસે આચાર્ય સ્કૂલની ધરપકડ કરી છે. આચાર્ય પૂનમબેનની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ આ સ્કૂલના સંચાલક કાપડિયાની ધરપકડ કરવામાં આવી હતી. પહેલી મે થી રેરા કાયદા લાગુ થશે. જી હા, આ રેરા કાયદા પહેલી મે થી લાગુ થશે, એટલે કે રાજ્યમાં રિયલ એસ્ટેટ રેગ્યુલેશન એક્ટનો અમલ શરૂ થયો છે, જેથી સરકાર આજે મોડી સાંજ સુધીમાં જાહેરનામું બહાર પાડશે. મહત્વનું છે કે રેરા લાગુ થતા બિલ્ડરોની મનમાની હવે ચાલશે નહીં, એટલે કે બિલ્ડરોએ સ્કીમ અંગે કરેલા વાયદા પૂરા કરવા પડશે અને આ સાથે જ રિયલ એસ્ટેટ ડેવલપર્સે કરેલા વાયદા પણ પૂરા કરવા પડશે અને અપાયેલી સમયમર્યાદામાં તમામ કાર્યવાહી પૂર્ણ કરવાની રહેશે. બીજી તરફ ગ્રાહકોએ પણ એગ્રીમેન્ટની શરતોનું પાલન કરવું પડશે અને જો નિયમોનો ભંગ થશે તો ગ્રાહક અને બિલ્ડર સામે શિક્ષાત્મક અને દંડાત્મક કાર્યવાહી કરાશે. અમરાજના શહેરી વિકાસ વિભાગે નિયમોને આખરી ઓપ આપ્યો છે. ગુજરાતભરમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. રાજ્યના કેટલાક ભાગમાં ગરમીનો પારો 43 ડિગ્રીને પાર કરી ગયો છે. સૌથી વધારે તાપમાન ગાંધીનગરમાં 43 અને સુરેન્દ્રનગરમાં પણ 43 ડિગ્રી તાપમાન જોવા મળ્યું હતું. વડોદરા શહેરમાં સીઝનનું સૌથી વધારે તાપમાન નોંધાયું હતું, એટલે કે 43 ડિગ્રીને પાર થઈ ગયું હતું. જ્યારે અમદાવાદનું તાપમાન 42 ડિગ્રી નોંધાયું હતું. ઈડનમાં 43 ડિગ્રી, રાજકોટમાં 43 ડિગ્રી, સુરતમાં 35 ડિગ્રી તાપમાન નોંધાયું હતું અને લોકોને ગરમીમાં બહાર ન જવા ચેતવણી આપી હતી. ભારે ગરમીને કારણે લોકો ઘરમાં જ પુરાઈ રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના મહામંત્રી કૌશિક મહેતાનો વિવાદાસ્પદ લેખ વીએચપીના મુખપત્ર વિશ્વ હિન્દુ સમાચારમાં છપાયો છે. લેખમાં કૌશિક મહેતાએ લખ્યું છે કે હિન્દુઓએ 3 તલાકની ચિંતા ન કરવી જોઈએ. હિન્દુઓએ યુવતીઓના પરિધાન પર ચિંતા કરવી જોઈએ. હિન્દુ યુવતીઓ ટૂંકા પરિધાન પહેરી બહાર નીકળે છે. તેમણે લવ જિહાદ, દુષ્કર્મ, અપહરણ અંગે ચિંતા કરવી જોઈએ. હિન્દુઓએ ગાયો ઘટી રહી છે તેની ચિંતા કરવી જોઈએ. આ પ્રકારના મુદ્દાઓ તેમણે તેમના લેખમાં ટાંક્યા છે. દેશના સૌથી સ્વચ્છ શહેરોમાં શુમાર થયું છે ગુજરાતનું સુરત શહેર. જી હા, કેન્દ્ર સરકારે કરાયેલા સ્વચ્છતાના સર્વેમાં ગુજરાતના સુરત અને વડોદરાનો સમાવેશ થયો છે, જ્યારે દિલ્હી અને ઉત્તર પ્રદેશ જેવા શહેરોમાં સ્વચ્છતાને લઈને નિરાશા જોવા મળી રહી છે. સત્તામાં આવેલ પ્રધાનમંત્રી મોદીએ દેશમાં સૌ પ્રથમ શરૂ કરેલું મોટું અભિયાન એટલે સ્વચ્છ ભારત અભિયાન. 2 ઓક્ટોબર 2014 ના રોજ પ્રધાનમંત્રીએ રાજઘાટ ખાતે આયોજિત કાર્યક્રમમાં સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત કરી. ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રસ્તા પર ઝાડુ લઈ ઉતર્યા અને લોકોને સ્વચ્છતાનો સંદેશ આપ્યો, ત્યારે સ્વચ્છ ભારત અભિયાનની અસર હવે જોઈ શકાય છે. સ્વચ્છતા માટે કરાયેલા દેશવ્યાપી સર્વેમાં આ વર્ષે મોટા ફેરફારો જોવા મળ્યા છે, જેમાં મધ્યપ્રદેશ બાજી મારી છે, જ્યારે ગુજરાતના પણ 2 શહેરોએ ટોપ 10માં સ્થાન મેળવ્યું છે. ઇન્દોર મધ્યપ્રદેશ, ભોપાલ મધ્યપ્રદેશ, વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશ, સુરત ગુજરાત, મૈસૂર કર્ણાટક, તિરુચિરાપલ્લી તમિલનાડુ, નવી દિલ્હી મ્યુનિસિપલ કાઉન્સિલ દિલ્હી, નવી મુંબઈ મહારાષ્ટ્ર, તિરુપતિ આંધ્રપ્રદેશ, વડોદરા ગુજરાત. સ્વચ્છતા મામલે ટોચના 50 શહેરોની વાત કરીએ તો તેમાં ગુજરાતના 12 શહેરો, મધ્યપ્રદેશના 11 શહેરોનો સમાવેશ થયો છે. આ યાદીમાં મહારાષ્ટ્રના 3 અને તમિલનાડુના 4 શહેરોનો સમાવેશ થાય છે, તો ઉત્તર પ્રદેશમાં સ્વચ્છતા હજુ પણ મોટો મુદ્દો છે. યુપીનું માત્ર 1 શહેર વારાણસી આ યાદીમાં સામેલ થઈ શક્યું છે. સ્વચ્છ શહેરોની આ યાદીમાં ગુજરાતે ઘણી પ્રગતિ કરી છે. ગુજરાતના ટોચના 10 શહેરોની વાત કરીએ જેમણે ક્લીન સિટી સર્વેમાં ટોપ 50માં સ્થાન મેળવ્યું છે, જેમાં 4થા નંબરે સુરત, 10મા નંબરે વડોદરા, 14મા નંબરે અમદાવાદ, 18મા નંબરે રાજકોટ, 20 નંબરે ગાંધીનગર, 25મા ક્રમાંકે નવસારી, 26મા ક્રમાંકે વાપી,
33માં ક્રમાંકે ભાવનગર, 34માં ક્રમાંકે કલોલ અને 35માં ક્રમાંકે જામનગર। સ્વચ્છતા મામલે ઉત્તર પ્રદેશ અને પંજાબના શહેરો સૌથી પાછળ છે, જેમાં યુપીનું ગોંડા શહેર સૌથી પાછળ છે। 434 શહેરોની યાદીમાં ગોંડા સૌથી નીચે છે। આ ઉપરાંત મહારાષ્ટ્રનું ભૂસાવલ, બિહારનું બગહા, ઉત્તરાખંડનું હરદોઈ, બિહારનું કતિહાર, યુપીનું બહરાઈચ, પંજાબનું મુક્તસર અને આબોહર, યુપીનું શાહજહાનપુર અને ખુર્જા સ્વચ્છતામાં સૌથી પછાત શહેરો છે। આ સર્વે જોતા એક વાત સ્પષ્ટ છે કે સ્વચ્છ ભારત અભિયાનની સૌથી વધુ સક્રિયતા ભાજપ શાસિત રાજ્યમાં જોઈ શકાય છે। બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ। મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગુરુવારે સાણંદ જીઆઈડીસીમાં વુમન ઇન્ડસ્ટ્રીયલ પાર્કનું ઉદઘાટન કર્યું હતું। દિશા સૌ પ્રથમ વુમન ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં ઉદ્યોગ સ્થાપેલી મહિલાઓનું પણ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સન્માન કર્યું હતું। સાણંદ ખાતે મુખ્યમંત્રીએ મહિલા સાહસિકોને સંબોધન કરતા મહિલા રોજગાર મેળા અંગે જાહેરાત પણ કરી હતી। સાણંદમાં વિકસેલા ઉદ્યોગોને લઈ મુખ્યમંત્રીએ સાણંદને સિંગુર ન બનવા દેવા પર પણ ટિપ્પણી કરી હતી। ઉદ્યોગોનો વિકાસ, એના આધાર ઉપર ગુજરાતની ઇકોનોમી એ ડિસ્ટર્બ ન થાય, એટલા માટે બંગાળ આજે પાછળ રહી ગયું હોય તેનો મૂળમાં ઔદ્યોગિક અશાંતિ, અને એટલે જ એ સિંગુર એ સીમાચન છે અને સાણંદ એ વિકાસનું પ્રતીક છે। સાણંદ સિંગુર બનશે નહીં એ ગુજરાતની જનતાએ સંકલ્પ કરવો પડે। દેશ સૌ પ્રથમ વુમન ઇન્ડસ્ટ્રીયલ પાર્કની શરૂઆત થઈ છે। આ પ્રસંગે મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપસ્થિત મહિલા સાહસિકોનું સન્માન કર્યું હતું। ગુરુવારે સાણંદ જીઆઈડીસીમાં શરૂ થયેલા વુમન ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં ઉપસ્થિત મહિલા સાહસિકોને સંબોધતા મુખ્યમંત્રીએ મહત્વની જાહેરાત કરી હતી। તેમાં તેમણે મહિલા ઉદ્યોગ સાહસિકોને જમીન આપવાના કારણે મહિલાઓની રોજગારી વધશે તેવી આશા વ્યક્ત કરી હતી। સૌથી પહેલા તો ભાજપ સરકારે જે સ્ત્રીઓને આગળ લાવવા માટે, સ્ત્રી સશક્તિકરણ માટે એમને જે પ્લોટ પાડ્યો છે વુમન્સ પાર્કમાં, એમના માટે એમને ખૂબ ખૂબ આભાર। સૌથી પહેલા પ્લોટનું પઝેશન અમે જ લીધું અને ટૂંક જ સમયમાં અમે ઇન્ડસ્ટ્રી પણ ઊભી કરી દઈશું। અમારી ફૂડ ઇન્ડસ્ટ્રી છે જેમાં અમે હાઇજેનિક લેવલનું ફૂડ બધાને સર્વ કરીએ છીએ। કેરીનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય, અને જો કેરી બારે માસ ખાવા મળે તો મજા જ પડી જાય। ત્યારે અમરેલી જિલ્લાના એક ખેડૂતે બારે માસ કેરીનું ઉત્પાદન થાય તેવી શોધ કરી છે, જેથી આપને બારે માસ કેરી ખાવા મળશે। કેરીની વાત આવે એટલે કેસર કેરી યાદ આવે, ત્યારે આવનારા દિવસોમાં કેરીના શોખીનોને બારે માસ કેરી ખાવા મળશે। કારણ કે અમરેલીના દીતિયા ગામના બચુભાઈ ઝાલાએ પોતાના આંબાના બગીચામાં પંચરત્ન કેરીની જાત વિકસાવી છે, જે કેરીની સીઝન પૂર્ણ થયા બાદ પણ તેના બગીચામાં કેરી આવે છે। આ કેરી ખાવામાં ખૂબ જ મીઠી છે। મહત્વનું છે કે બચુભાઈ છેલ્લા 5 વર્ષથી આ કેરી પર સંશોધન કરી રહ્યા હતા, ત્યારબાદ તેમને આ સફળતા મળી છે। મારે ત્યાં 12 મહિના કેરીની સાચું છે, એ દશક સાચું છે, જન્માષ્ટમીએ પાકે છે, દિવાળીએ પાકે છે, એટલે ગમે ત્યારે માણસ આવે કાચી પાકી કેરી મારે ત્યાં હોય છે। પંચરત્ન કેરીની વિશેષતા એ છે કે આ કેરી પાકી ગયા પછી પણ 20-25 દિવસ સુધી બગડતી નથી। અહીં આંબાના બગીચામાં હજુ પણ આંબાના મોર જોવા મળી રહ્યા છે। બચુભાઈના કેરીના ફાર્મમાં 150થી વધારે પંચરત્ન કેરીની કલમો આવેલી છે। આ સાથે જ અહીં કેરીની વિવિધ પ્રકારની જાતો પણ જોવા મળે છે, જેથી અન્ય ખેડૂતો પણ બચુભાઈ પાસેથી યોગ્ય માર્ગદર્શન મેળવીને આંબાની વિવિધ કલમો લઈ જાય છે। બચુ બાપા પાસે અવનવી ઘણી વેરાયટી છે, ખાવા લાયક છે, પછી દાખલા તરીકે કેસર પતી જાય એટલે લેટ જાત ઘણી છે, એટલે લોંગ ટાઈમ આપણને ખાવા મળે છે। આમ કેસર કેરીનો વિકલ્પ હવે બચુભાઈ શોધી કાઢ્યો છે, જેથી કેરી રસિકોને હવે બારે માસ કેરી ખાવા મળશે। ત્યારે આવનાર દિવસોમાં બજારમાં પંચરત્ન કેરી ધૂમ મચાવે તો નવાય નહીં। કેતન બગડા, વીટીવી ન્યૂઝ, અમરેલી। તો ગાંધીનગર જિલ્લાની માર્સા બેઠક ઉપર હાલ કોંગ્રેસના યુવા ધારાસભ્ય અમિત ચૌધરી છે। અમિત ચૌધરીએ છેલ્લા 4.25 વર્ષમાં એક ધારાસભ્ય તરીકે શું કાર્યવાહી કરી છે તેને તપાસીએ વીટીવી અભિયાન એમએલએનું રિપોર્ટ કાર્ડ બોલે છે।
गांधीनगर जिल्लानी मारसा बैठक आम तो परंपरागत रीते भाजपनी मनाती। वर्ष 2012 मां कांग्रेसना युवा चेहरा अमित हरिभाई चौधरीए भाजपना डीडी पटेल ने 7000 मतोनी सरसाईथी हरावीने भाजपनो दबदबो खत्म कर्यो। चूंटणी जीतवा अमित चौधरीए जाहेर आरोग्य शिक्षण अने रस्तानो विकास करवाना वचनो आप्या हता। धारासभ्य तरीके अमित चौधरीए विस्तार माटे कर्या छे आ कार्यो। માણસામાં લગભગ હું માનું છું ત્યાં સુધી 150 કરોડ કરતા પણ વધારેના રોડો આ 4 વર્ષની અંદર મંજૂર કરાવીને એના કામો પણ ચાલુ કરાવી દીધેલા છે। આપણે રૂરલ વિસ્તારમાં જઈએ તો ત્યાં નદી કાંઠાના અમારા ગામો છે, ત્યાં પીવાની સખત પાણીની તકલીફ છે। હવે ત્યાં ફ્લોરાઇડનું પ્રમાણ પુષ્કળ છે, બોરવેલ કરીએ તો એમાં પણ એવું જ પાણી નીકળે છે। એટલે ત્યાં નદીમાં કૂવા બનાવીને ત્યાંથી પાણી લિફ્ટ કરીને ગામને અપાય તો એ નદીનું ચોખ્ખું પાણી એ લોકોને મળી રહે। બીજું જે સિંચાઈનું પાણી છે, અહીંયાના તળ લગભગ 1000 ફૂટ ઊંડા જતા રહ્યા છે, એટલે સુજલામ સુફલામની એક કેનાલ છે અમારે પૂર્વ પશ્ચિમની, તો એમાંથી એક પાટો અમને ઉત્તર દક્ષિણ મળે એવી પણ રજૂઆતો કરી છે। અમિત ચૌધરીના વિકાસ દાવા સામે શું છે વાસ્તવિકતા? ત્યાંની મારી ગરીબ પ્રજા છે, એ ગરીબ પ્રજાને પણ એક પણ કામ ન થયું નથી। એ રેશનિંગ કાર્ડ બદલ નવું કઢાવવાનું હોય, આધાર કાર્ડ કઢાવવાનું હોય, કોઈને દાખલો લેવાનો હોય જન્મ તારીખનો, આવા નાના નાના કામ પણ કોઈ કરી શક્યું નથી। મારસા વિધાનસભા મત ક્ષેત્રમાં સ્થાનિક સ્તરે પીવાના પાણી અને સિંચાઈના પાણીની સમસ્યા વિકટ છે, સાથે જ રોડ રસ્તાને પહોળા કરવા માટે સ્થાનિકોની માંગ છે। મારસા મત ક્ષેત્રમાં સૌથી વિકરાળ પાણીની સમસ્યા છે, સ્થાનિક લોકોએ આ બાબતે જન આંદોલન પણ કરેલું છે। માણસાની અત્યાર સુધી સમસ્યા પાણીની રહી છે, બરોબર? અમારા માણસાની અંદર આ સરકારે, બીજેપી સરકારે લગભગ કેટલા પણ બધા વાયદા કર્યા, અમિતભાઈએ 2-3 વખત વિધાનસભામાં પણ ચર્ચા કરી, પણ હજી પાણીની સમસ્યા હાલ સુધી હલ કરી નહીં। આ સરકાર સામે અમે પહેલાંએ પણ આંદોલન કર્યું હતું કે ભાઈ પાણી અમારે 2-3 35 જેવા ગામ સુધી લાઈન ચાલુ થાય તો અમારા ગામની અંદર પાણી, એ સમસ્યા છે। સ્થાનિક પ્રશ્નોના નિરાકરણની સાથે ધારાસભ્ય તરીકે અમિત ચૌધરી સરળતાથી નાગરિકોને મળે છે। કોઈ પણ જરૂરત કોમ હોય ફોન કરીએ, કોઈ પણ ટાઈમે હાજર થઈ જાય એવું અમિતભાઈનું ખુલીએ છે। સર્કલમાં ગમે તે ટાઈમે, માલની અંદર ગમે ટાઈમે ગમે તે કોમકાજ હોય, અમિતભાઈ આઈને તરત ઉભા થઈ જાય છે। અમિત ચૌધરી ધારાસભ્ય તરીકે પ્રજાને સારો સહકાર આપે છે, જેનાથી મતદારો ખુશ છે। અમિતભાઈ ચૌધરી ખૂબ મિલનસાર સ્વભાવના છે, ઊંચ નીચનો ભેદભાવ રાખ્યા વગર જ્યારે પણ જેને જરૂર પડે ત્યાં કાયમી હાજર થાય છે। સ્થાનિકો સાથે હંમેશા કાર્ય કરનારા અમિત ચૌધરીએ પોતાની ધારાસભ્ય તરીકેની ગ્રાન્ટનો પણ પૂરેપૂરો ઉપયોગ સ્થાનિક વિકાસ માટે કર્યો છે। પોતાના વિસ્તાર વિકાસના કાર્યો અને નાગરિકો માટે સરળતાથી ઉપલબ્ધ રહેનાર અમિત ચૌધરીને સ્થાનિકોએ આપ્યા છે 10 માંથી 7 માર્ક્સ। મારસા બેઠકના ધારાસભ્ય તરીકે અમિત ચૌધરીએ લોકોનો વિશ્વાસ જીત્યો છે, જ્યારે ભાજપનો દાવો છે કે તેઓની સરકાર દ્વારા સ્થાનિક વિકાસ થયો છે। એ સંજોગોમાં 2017નો ચૂંટણી જંગ રસપ્રદ બની રહેશે। મારસાથી હિતલ પારીખ સાથે અમદાવાદથી પરેશ દવે, VTV ન્યૂઝ।